તો હવે ચેન્જ થાય છે ઓઇલ. જો મિત્રો હવે થાય છે ઓઇલ ફિલ્ટર ચેન્જ. એવું પડે લે તેલ. હવે વોશિંગ ચાલુ થઈ ગયું છે ગાડીનું. તો હેલો મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અમે પહોંચી ગયા છે આપણી રામપ્યારીને સર્વિસ કરવા માટે. જો આપણા કારીગર. તો ભાઈ બાઇકના લાઇનર ચેન્જ થઈ ગયા છે. હવે આપણે શું કરીશું? ઓઇલ ફિલ્ટર. તો જો મિત્રો આપણા કારીગરે ચેન્જ કરી દીધું છે એર ફિલ્ટર. હવે બદલશે ઓઇલ, પછી ઓઇલ ફિલ્ટર. તો હવે ચેન્જ થાય છે ઓઇલ. પછી ચેન્જ થશે આ છે ઓઇલ ફિલ્ટર. આ ચેન્જ થશે એના પછી. જો મિત્રો હવે થાય છે ઓઇલ ફિલ્ટર ચેન્જ. આ છે આપણા ધુરંધર કારીગરો. 1100 ધંધાની વાત ચાલે જ ભાઈ. હવે ચેન્જ થશે ઓઇલ. કયું ઓઇલ છે આ? મોટોલ કંપનીનું. એવું પડે લે તેલ જેવું લાગે છે ને, સિંગ તેલ. તો ફાઇનલી બાઇકની સર્વિસ પૂરી થઈ ગઈ છે. આજે આપણી એસપી સાઇનમાં ચેન્જ કર્યું છે પાછળના લાઇનર, ઓઇલ ફિલ્ટર, એર ફિલ્ટર, ઓઇલ. હવે થશે આનું વોશિંગ. તો ભાઈ વોશિંગ ચાલુ થઈ ગયું છે ગાડીનું. ડોલ લઈને આવ્યો તો મને તો લાગ્યું હતું કે પોતું મારશે. હા તો ગાડી ધોવે. અમે તો ફાઇનલી બાઇકની સર્વિસ પૂરી થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે મળીએ કોઈ નવા બ્લોગમાં, નવા ટોપિક પર. તો આજના બ્લોગમાં આટલું જ.